ગતિ ઉર્જાનું સમીકરણ કોઈ એક ઝાડ લઈ લ્યો ને સમજાઈ જાય. ઝાડ ઉપર કોઈ પદાર્થ આમ ગબડતો હોય આવી રીતે, તો એની બે ગતિ થતી હોય. એક તો એ આમ ફરતો હોય, બીજો એ આમે આગળ વધે. જો તો કેટલી ગતિ થાય એની? કઈ કઈ? એક રેખીય ગતિ અને બીજી કોણીય ચાક ગતિ થાય. આ કોઈ એક પદાર્થ ને આપણે આમ ગબડતો હોય એવું વિચારીએ, આમ ગબડતો એ આગળ વધે છે, આમ નીચે તરફ આવે છે, તો નીચે તરફ આમ રેખીય રીતે આગળ વધ્યો, અને આમ ઈ ફરતોય હોય, આમ ફરતો આગળ વધશે ને, એટલે બે ગતિ થાય છે. ના બળ વિચારીને, બળ તો mg બળ ક્યાં લાગતું હોય? હંમેશા નીચે. mg ના બે ઘટક હોય, mg cos અને mg, અને લંબ 290 નો ખૂણો દોરો ને એટલે બે ઘટક થાય. એક થાય mg cos થીટા, એક થાય mg sin થીટા. આ બાજુ તો આવી રીતે આ ગતિ કરે છે. પદાર્થની કેટલી ગતિ થાય છે? બે ગતિ ધરાવે છે. કઈ કઈ? ચાક ગતિ. પદાર્થની કુલ ગતિ ઉર્જા લખતા હોય તો કેટલા પ્રકારની ગતિ ઉર્જા લખવી પડે? કેટલી ગતિ ઉર્જાનો સરવાળો કરવો પડે? બે ગતિ. કઈ કઈ? એક રેખીય ગતિ ઉર્જા અને ચાક ગતિ ઉર્જા. રેખીય ગતિ ઉર્જાનું સૂત્ર શું? વન હાફ mv સ્ક્વેર અથવા VCM કહેવાય. દ્રવ્યમાન કેન્દ્રને અનુરૂપ લખતા હોય ને તો VCM, વન હાફ mv સ્ક્વેર પ્લસ ચાક ગતિ ઉર્જાનું શું? વન હાફ I ઓમેગા સ્ક્વેર. આવડી ગયો ભાઈ. હવે VCM એટલે શું હોય? હમણાં જ શીખવાડ્યું. VCM એટલે શું? VCM બરાબર શું? V બરાબર શું હોય? ઓમેગા R હોય. તો અહીંયા મૂકી દો કિંમત વન હાફ m. VCM ની જગ્યાએ શું મૂકી દો? પ્લસ વન હાફ I ઓમેગા સ્ક્વેર. વન હાફ m ઓમેગા સ્ક્વેર R સ્ક્વેર પ્લસ I જડત્વની ચાક માત્રા. I બરાબર આવું હોય. જો I બરાબર mr સ્ક્વેર હોય. શું હોય? અથવા આવું હોય, I બરાબર mk સ્ક્વેર. k એટલે ચક્રાવર્તનની ત્રિજ્યા, R1 R2 ની સરેરાશ. આવ્યું તો આ પદ. તો આ બે માંથી કોઈ પણ કિંમત મૂકી શકી. તો અહીંયા મૂકો તો I બરાબર mk સ્ક્વેર.
એમ. હા, ઓમેગા એટલે શું મૂકી શકો? આમાંથી મૂકી દો. ઓમેગા ને કરતા બનાવો. વી બે નો સ્ક્વેર કરવો જોઈએ ને, સ્ક્વેર છે એટલે ઓમેગા સ્ક્વેર છે જો. હવે આપણે અહીંયા મૂક્યું આઈ બરાબર એમ કે સ્ક્વેર લીધું છે એટલે આવું આવ્યું. આવું પદ આપણને મળી ગયું. આમાંથી કઈ કોમન નીકળે છે? જોવો તો કે નથી નીકળતું. 1/2 કોમન નીકળે. પછી બીજું શું ને? હા, અને આ આપણે આનું આ રાખીને તો હાવ હેલું થઈ જાય. આ 1/2 mv² છે, આને આપણે પુટ ન કરી તો અહીંયા એમને રાખી દેવાય. આ ખરેખર તો એનું જ છે. જો VCM છે ને, આ શું હતું આપણું VCM. આપણે આ નથી મૂકવું તો હાવ હેલું થઈ જાય. જો આ આપણે મૂકવું જ નથી. હાલો તો શું કોમન નીકળી જાય? આપણે ટૂંકમાં કઈ નથી મૂકવું. હા, તો જાજુ પદ કોમન નીકળી જાય. 1/2 mv². વધશે શું? અહીંયા 1. અહીંયા શું વધશે? આ પદ નીકળી ગયું. આ પદ નીકળી ગયું. k² / r². તો આવી ગયું ને? હજી આપણે જોઈ લઈએ. ગતિ ઉર્જા આવી ગઈ. હા, મળી ગયો ભાઈ આપણું સૂત્ર. તો અહીંયા આપણે મૂકવાની જરૂર જ નથી. જો ડેરિવેટિવમાં જ આવી ગયું ને? તો આ હતું ગબડતી ગતિની શું હતી? ગબડતી ગતિની ગતિ ઉર્જા. લેવાઈ ગયો સ્ક્રીનશોટ?